महत्वपूर्ण समाचार आ रहा है। पीएम मोदी राजभवन खाते पहुंची चुक्या छे। पीएम मोदी बे दिवस माटे गुजरात ना प्रवासे छे, त्यारे पीएम मोदी राजभवन मा विविध बैठकों करशे। सांजे पीएम नी अध्यक्षता मा सोमनाथ ट्रस्ट नी बैठक पर मळवा जई रही छे। ट्रस्ट ना विविध कामों संदर्भे समीक्षा करवामा आवशे। लोकसभा चूंटणी पहेला बैठकों थवानी संभावनाओ छे, त्यारे गुजरात ना महत्वना प्रोजेक्ट अंगे चर्चा थई शके छे। त्यारे पीएम मोदी बे दिवसीय गुजरात ना प्रवासे आवेला हशे। उपरांत जो आवतीकाल नी वात करवामां आवे, आवतीकाले केवड़िया जशे अने गुजरात ना महत्वना प्रोजेक्ट अंगे पण आजे पीएम मोदी चर्चा करी शके छे। आजे राजभवन मां पीएम मोदी नी अत्यंत महत्वनी बैठको योजाई शके छे। अने जो वात करवामां आवे लोकसभा चूंटणी पहेला आ बैठको थवानी संभावनाओ जोवामां आवी रही छे। पीएम मोदी राजभवन खाते रात्रि रोकाण करशे। पीएम मोदी राजभवन खाते विविध बैठको पण करशे। राजभवन खाते सांजे पीएम मोदी सोमनाथ ट्रस्टनी बैठकमां भाग लेशे अने आवतीकाले एसओयूमां कार्यक्रममां हाजरी आपशे। पीएम मोदी गुजरात बे दिवस प्रवासे छे। अंबाजी में दर्शन बाद खेरालू में जनसभा ने संबोधन करशे। खेरालू में विकास कार्यों लोकार्पण अने खातमुहूर्त करशे। तो आवतीकाले एसओयू की मुलाकात लेवाना छे। एसओयू में सरदार पटेल ने श्रद्धांजलि अर्पण करशे। तो राष्ट्रीय एकता दिवसे परेड बाद तालीमार्थी ऑफिसर ने संबोधशे। एसओयू पास कमलम पार्कनु पण पीएम मोदी लोकार्पण करवाना छे। एकता नगर में 100 करोड़ खर्चे विजिटर सेंटर छे ते बनावामां आव्युं छे। तो आजे 30 ऑक्टोबर 9:30 वाग्यानी आसपास अमदावाद एरपोर्ट पर पीएम मोदीनुं आगमन थशे। त्यारबाद लगभग 10:30 वाग्यानी आसपास तेओ अंबाजी पहोंचवाना छे। विकास कार्यनुं लोकार्पण खातमुहूर्त तेओ करवाना छे। आ सिवाय जो वात करवामां आवे तो 10:30 तेओ अंबाजीमां दर्शन करवाना छे अने पीएमना हस्ते करोड़ोना विकास कार्योनी भेट छे ते लोकोने मळवानी छे। खेरालू पहोंचवाना छे तेओ। आजे लगभग 12:15 आसपास तेओ खेरालू पहोंचशे अने विकास कार्योनी भेट लोकोने आपशे, लोकोने संबोधन करशे। आ सिवाय आवतीकालनी जो वात करवामां आवे तो स्टेच्यू ऑफ युनिटीनी पण मुलाकात लेवाना छे। एसओयूमां सरदार पटेलने श्रद्धांजलि पण अर्पण करशे। तो 31 ऑक्टોબર ने राष्ट्रीय एकता दिवस तरीके जाहिर करवामां आव्यो छे। तो राष्ट्रीय एकता दिवस से परेड बाद तालीमार्थी ऑफिसर ने संबोधशे। एसओयू पास कमलम पार्कनु पण पीएम मोदी लोकार्पण करवाना छे। पीएम मोदी अंबाजी मंदिर में पूजा करशे, दर्शन करशे। अंबाजी में पीएम मोदी आगमन पूर्वे 900 दीवानी महाआरती छे ते तैयार करवामां आवी छे। अंबाजी मंदिर में पीएम मोदी सौथी मोटा आश्री यंत्रनुं लोकार्पण करशे। पीएम मोदीनुं स्वागत आदिवासी परंपरा प्रमाणे करवामां आवशे। मंडाली अने सनाली गामना लोको नृत्य अने भजनथी स्वागत करशे। तो पीएमना आगमनने लईने चाचर चौकनी सफाई करवामां आवी छे। अंबाजी मंदिर ने रंगबेरंगी फूलोथी शणगारवामां आव्युं छे। पीएम मोदी नी अंबाजी मुलाकात ने लईने सरहद पर कड़क चेकिंग हाथ धरवामां आव्युं छे। तो महाआरती थशे, महाआरती में अनेक नेताओ छे ते पण उपस्थित रहेवाना छे। पीएमना आगमन ने लईने चाचर चौकनी सफाई छे ते करवामां आवी रही छे। पीएम मोदीनुं स्वागत आदिवासी परंपरा प्रमाणे करवामां आवशे। મહેસાણાના ખેરાલુમાં 9 વર્ષ બાદ પીએમ મોદીની સભા। 5,866 કરોડના 16 વિકાસના કામોની વડાપ્રધાન ભેટ આપશે। મહેસાણા જિલ્લાને 3,724 કરોડના 6 વિકાસના કામોની પીએમ ભેટ આપવાના છે। 3,154 કરોડના ભાંડુ સાણંદ રેલવે કોરિડોર પ્રોજેક્ટની ભેટ મળશે। 375 કરોડના કેટોસન બહુચરાજી રેલવે લાઇન પ્રોજેક્ટની પણ ભેટ મળશે। કરોડોના 7 પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને 4 પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત આજે પીએમના હસ્તે કરવામાં આવશે। ખેરાલુના ડભોડામાં સભાને લઈને લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે। તો ડભોડામાં વિશાળ સભા મંડપ, 4 હેલીપેડ તૈયાર કરાયા છે। પીએમ મોદીના કાર્યક્રમને લઈને ખેરાલુમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે। તો લોખંડી સુરક્ષા વ્યવસ્થા 9 વર્ષ બાદ આખરે પીએમ છે તે ખેરાલુમાં આવી રહ્યા છે। લોકોનો ઉત્સાહ છે તે અનેરો જોવા મળી રહ્યો છે। પોલીસ વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે। લગભગ 70 જેટલા DYSP, 46 PI, 131 જેટલા PSI બંદોબસ્તમાં તૈનાત રહેવાના છે। તો 6 જેટલા SP સહિત
1871 જેટલા પોલીસ જવાનો છે આ બંદોબસ્તમાં ખડે પગે ઊભા રહેશે। તો ખેરાલુમાં જો તૈયારીના ભાગરૂપે આજે રિહર્સલ પણ કરવામાં આવી રહ્યું છે। છેલ્લા ઘણા દિવસથી તૈયારીઓ ચાલી રહી છે અને જાહેર સભાને સંબોધન છે પીએમ મોદી કરવાના છે। 7 જિલ્લાના 5000 કરતાં વધુ કરોડોના વિકાસ કામો છે જે પીએમ મોદી ખુલ્લા મૂકવાના છે। तो पीएम मोदी की अध्यक्षता में आज सांजे सोमनाथ ट्रस्ट की बैठक मळवानी छे। राजभवन में पीएम मोदी की अध्यक्षता में आ बैठक छे ते मळशे। सोमनाथ मंदिर विकास अने अन्य कामों संदर्भे चर्चा थशे। सोमनाथ ट्रस्ट में पीएम मोदी अमित शाह छे ट्रस्टी। बैठक में लालकृष्ण अडवाणी पण शामिल थाय तेवी शक्यता छे। तो आज सोमनाथ ट्रस्ट की बैठक मळवानी छे। पीएम मोदी की हाजरी में राजभवन खाते आ बैठक छे ते मळवानी छे। सोमनाथ मंदिर विकास अने अन्य जे कामों छे ते संदर्भे आ बैठक में चर्चा करवामां आवशे। सोमनाथ ट्रस्ट में पीएम मोदी अमित शाह ट्रस्टी छे, लालकृष्ण अडवाणी अने पीके लहरी पण ट्रस्टी छे। हृदय पर ना हुमलाओ हजू पण यथावत छे। तो वडोदरानी वात करीशुं। वधु एक युवानुं हार्टअटेकथी मौत निपजुं छे। 29 वर्षीय करण पवारनुं हार्टअटेकथी मौत। स्कूल वाहन चलावतो हतो करण पवार, कारेली बागना अशोक वाटिकामां रहेतो हतो। गया शनिवारे तेने छातीमां दुखावो थयो, सारवार माटे तेने होस्पिटल खसेडवामां आव्यो। एसएसजी होस्पिटल पहोंचता एटेक आवता मौत निपजो। कृणाल शर्मा फोनलाइन पर जोड़ाया छे संवाददाता जी। कृणाल, आजे सिलसिलो छे हार्टअटेक आववानो अने मौत निपजवानो हजु पण यथावत छे, क्या कारणों सामे आवी रह्या छे? आजे युवकनुं मौत थयुं, तेने कोई हृदय लक्षी कोई बीमारी हती के केम? જે રીતે ગુજરાતમાં હાર્ટએટેકના કેસ વધી રહ્યા છે, વડોદરામાં પણ છેલ્લા 24 કલાકમાં 2 યુવાનોના મોત થયા છે, જેમાં નાગરવાડામાં પ્રકાશ ચૌહાણ નામનો જે યુવક હતો 40 વર્ષીય, કુવેતમાં નોકરી કરતો હતો, ત્યાં પણ એટેક આવતા મોત થયું છે, તેના પણ મૃતદેહને આજે લવાશે। બીજી તરફ 27 વર્ષીય કરણ પવાર જે સ્કૂલ વેન ચલાવતો હતો, તેને ઘણા સમયથી હાથોની નસો ખેંચાતી હતી અને લો બ્લડ પ્રેશરના કારણે આ સમસ્યા હતી, જેમાં શનિવારે અચાનક જ છાતીનો દુખાવો થયો હતો અને સારવાર માટે એસએસજી હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ ત્યાં તેને હાર્ટએટેક આવતો ત્યાં તેનું મોત નીપજ્યું હતું। પરિવારમાં હાલ ગંભીર છે, પરંતુ આ જે હાર્ટએટેકના કેસ વધી રહ્યા છે તે ખૂબ ચિંતાજનક છે। બિલકુલ થી આભાર તમામ વિગતો બદલ। તો રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે। મોડી રાતનું લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી પહોંચી ગયું છે। ગઈકાલે બપોરે આ તાપમાન 35 ડિગ્રી જેટલું નોંધાયું હતું। તો પવનોની દિશા બદલાઈ છે, મિશ્ર ઋતુ છે તેનો અનુભવ થઈ રહ્યો છે અને છેલ્લા ઘણા સમયથી ડબલ સિઝનનો અનુભવ લોકો કરી રહ્યા છે। વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અનુભવ છે તે લોકો કરી રહ્યા છે। ગઈકાલે બપોરે 35 ડિગ્રી જેટલું તાપમાન હતું, તો મોડી રાત્રે લગભગ 21 ડિગ્રી જેટલું તાપમાન છે તે નોંધાયું છે। વહેલી સવારે જો બહાર નીકળીએ તો ઠંડીનો અનુભવ લોકો ચોક્કસ કરતા હોય છે। તો પીએમ મોદી અંબાજી મંદિરમાં દર્શન કરશે, પૂજા અર્ચના કરશે। તો અંબાજીમાં પીએમ મોદીના આગમન પૂર્વે 900 દીવાની આરતી। તો અંબાજી મંદિરમાં પીએમ મોદી સૌથી મોટા શ્રી યંત્રનું લોકાર્પણ કરશે। પીએમ મોદીનું સ્વાગત આદિવાસી પરંપરા પ્રમાણે કરવામાં આવશે। તો મંડાલી અને સનાલી ગામના લોકો નૃત્ય અને ભજનથી સ્વાગત કરશે। તો પીએમના આગમનને લઈને ચાચર ચોકની સફાઈ કરવામાં આવી છે। અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે। પીએમ મોદીની અંબાજી મુલાકાતને લઈને સરહદ પર કડક ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, આ સાથે ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે। દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસીય ગુજરાત પ્રવાસે પહોંચી રહ્યા છે, ત્યારે તેઓ ગુજરાત પ્રવાસની શરૂઆત છે તેમાં અંબાના ધામ અંબાજી ખાતે માતાજીને શીશ ઝુકાવીને તેમના 2 દિવસીય પ્રવાસની શરૂઆત કરવા જઈ રહ્યા છે। અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અંબાજી ખાતે જે હેલિપેડ છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને આ હેલિપેડ પર ટૂંક સમયમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અહીંયા પહોંચશે અને અહીંયાથી તેઓ હેલિપેડથી બાય રોડ અંબાજી મંદિરના ગર્ભગૃહમાં પહોંચશે। મહત્ત્વની વાત છે કે જે પ્રકારે પીએમના આગમનની તૈયારીઓ
છે તે છેલ્લા કેટલાય દિવસોથી ચાલી રહી હતી, અત્યારે તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જે પીએમ કાફલો છે તે પીએમ કાફલાની તમામ ગાડીઓ છે તે લાઇનસર લાગી ગયેલી જોવા મળી રહી છે. હવે ટૂંક સમયમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અંબાજી ખાતે પહોંચશે. આ હેલીપેડ પર તેમનું જે હેલિકોપ્ટર છે તે ઉતરશે અને તે બાદ તેમનો કાફલો છે તે બાય રોડ અંબાજી મંદિર ખાતે જવા રવાના થશે. મહત્વની વાત છે કે રસ્તામાં અનેક જગ્યાએ સ્વાગત પોઈન્ટો તૈયાર કરવામાં આવ્યા છે, જ્યાં લોકો છે તે વડાપ્રધાનનું અભિવાદન કરશે અને વડાપ્રધાન છે તે લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા અંબાજી ખાતે પહોંચશે. માં અંબાના ચાચર ચોકમાં પહોંચશે, જ્યાં આદિવાસી સમાજ દ્વારા ઢોલ તેમજ તંબુરા નૃત્ય દ્વારા વડાપ્રધાનનું સ્વાગત પણ કરવામાં આવનાર છે. મહત્વની વાત છે કે વડાપ્રધાન ગર્ભગૃહમાં પહોંચશે અને ત્યાં પાદુકા વિધિ અને પંચોપચાર વિધિ છે તેમાં ભાગ લેવાના છે. મહત્વની વાત છે કે જે પ્રકારે વડાપ્રધાન પોતાના બે દિવસીય ગુજરાત પ્રવાસની શરૂઆત છે તે અંબાજી ખાતેથી કરવા જઈ રહ્યા છે. શક્તિના ઉપાસક ગણાતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે માં અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને પોતાના બે દિવસીય ગુજરાત પ્રવાસની શરૂઆત કરશે અને તે બાદ અંબાજીથી ડભોડા ખાતે રવાના થશે. ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, બનાસકાંઠા. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે તેમનો આ પ્રવાસ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી સૌથી પહેલા બે દિવસના પ્રવાસની શરૂઆત માં અંબાના દર્શન અને પૂજા અર્ચના સાથે કરવાના છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અંબાજીથી ધવલ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અંબાજી પહોંચશે, માં અંબાના દર્શન કરશે, હાલમાં વ્યવસ્થા કઈ રીતે? હવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય ગુજરાત પ્રવાસે પહોંચી રહ્યા છે. ટૂંક સમયમાં જ વડાપ્રધાન છે તે અંબાજી ખાતે પહોંચશે. માં અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને તેઓ બે દિવસીય ગુજરાત પ્રવાસે તેની શરૂઆત કરવાના છે. મહત્વની વાત છે કે જે પ્રકારે વડાપ્રધાન છે તેમનું આગમન અંબાજીમાં થવા જઈ રહ્યું છે તેને લઈને લોકો છે તે મોટી સંખ્યામાં અંબાજી ખાતે ઉમટેલા જોવા મળી રહ્યા છે. અત્યારે અંબાજીનું જે ખોડીવલી સર્કલ છે અને ખોડીવલી સર્કલના સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે આ જે માર્ગ છે તે માર્ગ પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કાફલો છે તે અંબાજી મંદિરમાં પહોંચવાનો છે. ત્યારે જે માર્ગો છે તે માર્ગો પર મોટી સંખ્યામાં લોકો છે તે ઉમટી ગયા છે. મહત્વની વાત છે કે લોકો છે તે વડાપ્રધાનનું અભિવાદન છે તે કરવા અહીંયા પહોંચેલા જોવા મળી રહ્યા છે. ટૂંક સમયમાં જ વડાપ્રધાન છે તે અંબાજીના ચીખલા ખાતે પહોંચશે. ચીખલા ખાતે વડાપ્રધાનનું હેલિકોપ્ટર છે તે ઉતરશે અને તે બાદ વડાપ્રધાન છે તે બાય રોડ તેમના કાફલા સાથે માં અંબાના ધામ અંબાજી ખાતે પહોંચશે. અંબાજી મંદિરના પ્રાંગણમાં વડાપ્રધાન પહોંચતા જ આદિવાસી ઢોલ અને આદિવાસી જે તંબુરા નૃત્ય છે તેમના દ્વારા વડાપ્રધાનનું સ્વાગત કરાશે. તે બાદ વડાપ્રધાન છે તે મંદિરના ગર્ભગૃહમાં પહોંચશે અને ત્યાં પાદુકા પૂજન કરશે. મહત્વની વાત છે કે જે પ્રકારે વડાપ્રધાન છે તે અંબાજી ખાતે પહોંચવાના છે તેને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટૂંક સમયમાં જ વડાપ્રધાન છે તે અંબાજી ખાતે પહોંચશે. ઢોલ નગારા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમનું અંબાજી ખાતે સ્વાગત કરાશે. મહત્વની વાત છે કે વડાપ્રધાન માં અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને તે બાદ ફરી ચીખલા ખાતે પહોંચશે અને ત્યાંથી ડભોડા જવા જે રવાના થશે. ભાવિની માટે એટલે કે અંબાજીમાં દર્શન કર્યા બાદ ખેરાલુના ડભોડામાં જે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે પ્રધાનમંત્રી ત્યાં પહોંચશે.